આનંદમ। મારું નામ કપિલાબેન એસ વારદોરિયા છે। મને 4 વર્ષથી શ્વાસ, દમ અને એલર્જીની તકલીફ હતી। સતત હાફ ચડે, વજન ઘટતું જાય, મારાથી કોઈ કામ ન થઈ શકે। કામ કરવું તો શ્વાસ ચડી જાય છે, શરીરમાં અણશક્તિ અને થાક જ લાગે। દવા પણ સતત ચાલુ જ હતી। અમે ઘણા ડોક્ટરની દવા લીધી પણ કોઈ ફેર જ ન પડે। પછી જયપુરમાં દમની સારવાર પણ લીધી તો પણ રોગ વધતો જ જાય। પછી તો દિવસમાં 6 વખત પંપ લેવા પડે। દવા પણ શરૂ અને પંપ પણ સાથે સાથે લેવા પડે। મને દવાની પણ આડઅસર થાય। પછી શ્વાસદમના ડોક્ટરે જ મને યોગા કરવાનું કીધું એટલે હું યોગા પોઈન્ટમાં યોગની પ્રાણાયામની સારવાર માટે જોડાઈ ગઈ। 2.5 માસમાં આજે મને સંપૂર્ણ સારું થઈ ગયું છે। એક પણ દવા ખાવી પડતી નથી, પંપ લેવા પડતા નથી। શરીરમાં તંદુરસ્તી પણ વધી ગઈ છે। યોગા પોઈન્ટમાં આચાર્ય શ્રી મહેશાજી અને ધીરુદીદીના માર્ગદર્શનમાં મારી જરૂર મુજબ વ્યક્તિગત યોગનું માર્ગદર્શન આપવામાં આવે છે। આનાથી શ્વાસ, દમ જેવા રોગોમાં 100% સારું થાય છે। મારી સાથે જે દર્દીઓ સારવારમાં હતા તેને પણ સારું થયું છે। યોગ દરેક રોગમાં લાભદાયક છે। દવા ખાઈને પછી યોગ કરવો એના કરતા પહેલાથી સમજીને યોગ કરવો, બસ એટલો જ। ઓમ આનંદમ। મારું નામ ભૂપતભાઈ ઢોલા છે। જો કે મને નાનપણથી શ્વાસની તકલીફ હતી, હાથ ચડે, વારંવાર શરદી થઈ જાય, કફ જાય અને મહિનો ઉધરસ રહે। અણશક્તિના કારણે આખા શરીરમાં ધ્રુજારી રહે, હાથમાં વધારે ધ્રુજારી આવે, કોઈ કામ ન થઈ શકે, કોઈ કામ ન કરું તો પણ આખા શરીરમાં થાક લાગેલો રહે, કબજિયાત ખૂબ જ રહે, ગેસ થઈ જાય, ઓડકાર આવે અને ખાવાનું ભાવે નહીં, ભૂખ ન લાગે। લગભગ 25 થી 30 ડોક્ટરોને દવા ખાય કે શરીર મારું આખું તકલાવી થઈ ગયું। છેલ્લે જાતિ નબળાઈ આવી ગઈ। પૂરા માપે હું કંટાળી ગયો। મારી આવક કરતા ઘણી વખત દવાનો ખર્ચો વધી જતો હતો। 5 થી 6 લાખ રૂપિયા મેં દવા પાછળ લગાડ્યા હશે। પછી આચાર્ય શ્રી મહેશાજીની યોગ શિબિરમાં ધારુકા કોલેજમાં હતી। મેં શિબિર ભરી એટલે મને એમ થયું કે યોગથી મને સારું થશે એટલે હું સંસ્થાના કેન્દ્ર યોગા પોઈન્ટમાં જોડાઈ ગયો। એટલે ત્યાં જરૂરી મુજબ મારા રોગ મુજબ યોગની ક્રિયા હું શીખ્યો અને 1 મહિનામાં મને 80% સારું થઈ ગયું અને આજે મને એક પણ રોગ નથી અને એક પણ દવા ખાવી પડતી નથી। બધા જ બહેનોને મારે એટલું જ કહેવું છે કે યોગના અભાવે હું 20 વર્ષથી હેરાન થતો હતો, તો મારા પોતાના અનુભવ પરથી મારે એવું કહેવું છે કે યોગ એ જીવનનો તંદુરસ્તનો ખરો માર્ગ છે। જો તંદુરસ્ત રહેવું હોય અને દવા ન ખાવી હોય તો યોગ નિયમિત કરશો। હું આચાર્ય શ્રી નો હૃદયસ્થ આભાર માનું છું। ઓમ નમઃ શિવાય।